नमस्कार विद्यार्थी मित्रों, धोरण 11 साइंस विषय जीव विज्ञान प्रकरण 1 सजीव विश्व। आपणे विद्यार्थी मित्रों सजीवोनी लाक्षणिकताओ विषे अभ्यास करता था। प्रथम आपणे जोयुं वृद्धि, त्यारबाद प्रजनन, त्रीजुं जोयुं विद्यार्थी मित्रों आपणे चयापचय, अने आजे आपणे विद्यार्थी मित्रों चौथुं लक्षण, सजीवोनुं चौथुं लक्षण पर्यावरणीय उत्तेजनाओ सामे प्रतिक्रिया। तो ते छे विद्यार्थी मित्रों अहींथी शुरू थाय छे के पर्यावरणीय एटले पर्यावरणमां उत्तेजनाओ एटले के पर्यावरणमां जे फेरफार थाय छे तेनी सामे सजीवो शुं करे छे, प्रतिक्रिया आपे छे। एटले जे पर्यावरणमां मित्रों फेरफार थाय छे तेनी सामे सजीव छे ते प्रतिक्रिया आपे छे। त्यारबाद विद्यार्थी मित्रों आपणे आगळ जाईए। कदाच तेमनी आसपासनी परिस्थिति के पर्यावरण प्रत्येनी अनुभूतिना आविष्कारनी क्षमता अने पर्यावरणीय उत्तेजनाओ सामे प्रतिक्रिया ए दरेक सजीवोनुं स्पष्ट देखीतुं अने तांत्रिक रीते जटिल लक्षण छे। मित्रों तो आ शुं कहे छे आपणने जोईए फरीवार। कदाच तेमनी आसपासनी परिस्थिति, मित्रों એટલે આપણી કોઈ પણ સજીવ હોય, કોઈ પણ સજીવની મિત્રો આસપાસની પરિસ્થિતિ એટલે આજુબાજુ કેવી પરિસ્થિતિ છે, તો શેમાં કેવી પરિસ્થિતિ છે, તો કે પર્યાવરણ પ્રત્યેની। તો આપણી આજુબાજુ જે કોઈ પણ સજીવો છે મિત્રો, એ સજીવોની આજુબાજુ પર્યાવરણની પરિસ્થિતિ કેવી હોય। ઉદાહરણ તરીકે મિત્રો, ઘણા પ્રદેશો એવા છે કે જ્યાં ખૂબ ઠંડી પડતી હોય, ખૂબ ગરમી પડતી હોય, મીડિયમ તાપમાન હોય, તો શું કહે છે આપણને, તો આસપાસની પરિસ્થિતિ કે પર્યાવરણ પ્રત્યેની અનુભૂતિ એટલે પર્યાવરણમાં શું ફેરફાર થાય છે એનો આપણને અનુભવ ખબર પડે છે। મિત્રો આપણને ખૂબ ઠંડી વાતી હોય તો આપણને ખ્યાલ આવે કે આપણને શું થાય છે, ઠંડી વાય છે। એવી જ રીતના બધા જ સજીવોને તેની પર્યાવરણની શું થાય છે, અનુભૂતિ કે પર્યાવરણમાં આવું થઈ રહ્યું છે। તો હું કહે છે પર્યાવરણની ઉત્તેજનાઓ સામે, તો પર્યાવરણ પ્રત્યેની અનુભૂતિના આવિષ્કારની ક્ષમતા અને પર્યાવરણીય ઉત્તેજનાઓ સામે પ્રતિકાર। હવે જો મિત્રો, આવિષ્કારની ક્ષમતા એનો અનુભૂતિ, તો મિત્રો માત્ર સજીવોને જ પર્યાવરણમાં જે પ્રત્યે હોય, પર્યાવરણમાં જે કાંઈ પરિસ્થિતિ સર્જાય એનું અનુભૂતિ એટલે એનો અનુભવ મિત્રો માત્ર કોને થાય છે, સજીવોને થાય છે। અને એવી ભગવાને શું આપેલી છે આપણને, એક ક્ષમતા આપેલી છે કે આપણને ખબર પડે કે આપણી આજુબાજુ પર્યાવરણમાં શું ફેરફાર થાય છે, તો તેની તે પર્યાવરણની ઉત્તેજનાઓ સામે પ્રતિક્રિયા મિત્રો। તો જે પર્યાવરણમાં ફેરફાર થાય છે એની સામે આપણે શું આપવાનું છે, પ્રતિક્રિયા। ઉદાહરણ તરીકે મિત્રો, આપણને ખૂબ ઠંડી વાતી હોય આજુબાજુમાંથી, આપણને ખૂબ પર્યાવરણમાંથી ખૂબ ઠંડી મળતી હોય અને આપણને ખૂબ ઠંડી વાતી હોય, તો આપણે શું કરીએ મિત્રો, કોઈ ગરમ વસ્તુ આપણે શું કરીએ, પહેરી લઈએ અથવા કોઈ ગરમ વસ્તુ ખાઈએ પીએ મિત્રો। તો આપણે એની સામે શું કર્યું કહેવાય, પ્રતિક્રિયા એટલે સામે વળતો જવાબ। કુદરતે આપણને આજુબાજુ શેનાથી ઘેરી લીધો છે, પર્યાવરણે, ઠંડીથી। તો આપણી ઠંડી સામે મિત્રો પ્રતિક્રિયા, તો આપણે સામે ઠંડીની સામે શું કર્યું, તો કે ભાઈ આપણે જે ગરમ વસ્તુ ખાધી પીધી અથવા તો જ્યાં ઠંડી ઓછી લાગતી હોય મિત્રો એ જગ્યાએ આપણે જતા રહ્યા। તો આવી જે પર્યાવરણની સામે શું કર્યું આપણે મિત્રો, પ્રતિક્રિયા। ખાસ મિત્રો શબ્દમાં યાદ રાખજો, બાયોલોજીમાં પ્રતિક્રિયા, પ્રતિક્રિયા એટલે આપણે વળતો જવાબ આપો, પ્રતિક્રિયા બતાવવી, બરાબર। તો પર્યાવરણમાં જે કાંઈ અનુભૂતિ થાય એની સજીવો શું કરે છે, પ્રતિક્રિયા આપે છે। તો ત્યારબાદ આપણે મિત્રો આગળ વધીએ, એ દરેક સજીવનું સ્પષ્ટ દેખીતું અને, તો આ જે લક્ષણ છે મિત્રો પર્યાવરણમાં પ્રતિક્રિયા આપે સજીવ, પર્યાવરણમાં કોઈ ફેરફાર થાય તો એની સામે આપણે શું આપીએ છીએ મિત્રો, પ્રતિક્રિયા આપીએ છીએ। અને દરેક સજીવોનું કેવું છે, સ્પષ્ટ એટલે ચોક્કસ લક્ષણ, દેખીતું લક્ષણ છે, તે તાંત્રિક રીતે જટિલ
लक्षण छे। जो मित्रों ते शुं कहे छे टेक्निकली बराबर छे एक जटिल लक्षण छे। एटले एवुं विचारो कि भाई आपणने ख्याल आवे मित्रों कि भाई पर्यावरणमां आवो फेरफार थयो छे तो एनी सामे आपणे केवुं वर्तवुं ए आपणा शरीरनी जे छे एक जटिल प्रक्रिया छे। ए आपणुं शरीर छे ते डिसिजन लई अने सामे प्रतिक्रिया आपे छे। उदाहरण तरीके विद्यार्थी मित्रों सामेथी कोईक घा आवे छे आपणी तरफ पत्थरनो અને આપણને કદાચ તેનો ખ્યાલ આવી જાય કે સામેથી પથ્થરનો ઘા આવે છે તો આપણે કેવા તરત ત્યાંથી કેવા થઈ જાય થોડાક ખસી જઈએ છીએ। તો આપણે શું કર્યું તો કોઈક વસ્તુ પર્યાવરણમાં ફેરફાર જોઈ અને આપણું શરીર કેવું આપે છે મિત્રો પ્રતિક્રિયા। કદાચ આપણે ચાલતા હોઈએ મિત્રો અચાનક જ કાંટો દેખાય અને સહેજ આપણને ખૂદી જાય તો આપણે શું કરીએ છીએ મિત્રો તરત જ ઝડપથી ત્યાંથી પગ છે તે લઈ લઈએ છીએ। તો આપણે આ શું કર્યું કહેવાય મિત્રો તેની સામે પ્રતિક્રિયા આપી કહેવાય। અને આ કેવું લક્ષણ છે મિત્રો તાંત્રિક રીતે એટલે ટેકનિકલી જટિલ એટલે આપણું બોડી જે છે એ રીતે એ જટિલ લક્ષણ જે છે એનું રૂપાંતરણ છે આપણી પ્રતિક્રિયામાં કરી નાખતું હોય છે। ત્યારબાદ આગળ વધીએ તો આ અનુભૂતિ કે પ્રતિક્રિયા જો મિત્રો આ અનુભૂતિ આપણને કઈ રીતે થાય આપણને આવો જે છે અનુભવ કઈ રીતે થાય તો કે તે ભૌતિક પણ હોઈ શકે મિત્રો રાસાયણિક પણ હોઈ શકે અને જૈવિક પણ હોઈ શકે। તો મિત્રો ખાસ આવી આપણને અનુભૂતિ બરાબર છે આવી આપણને આવો જે અનુભવ છે તેની પ્રતિક્રિયા કઈ રીતના હોઈ શકે મિત્રો ભૌતિક પણ હોઈ શકે રાસાયણિક પણ હોઈ શકે અને જૈવિક પણ હોઈ શકે। સંવેદ અંગો દ્વારા આપણને પર્યાવરણની અનુભૂતિ થાય છે। ખાસ મિત્રો યાદ રાખવાનું સંવેદ આંગો દ્વારા આપણા શરીરમાં મિત્રો જે સંવેદ આંગો છે તેના દ્વારા આપણને શું થાય છે તો કે પર્યાવરણની અનુભૂતિ થાય છે મિત્રો। ઉદાહરણ તરીકે આપણા મિત્રો સંવેદ આંગો કયા કયા છે આપણી આંખ આપણા કાન આપણું જીભ આપણા શરીરની ત્વચા તો આ બધા જે છે મિત્રો એ શું છે આપણું નાક આપણા બધા જે છે એ શું છે મિત્રો સંવેદ આંગો કે જે બહારની અસરોને અનુભવે અને આપણા શરીરના મગજને તે કહે કે બહારની પરિસ્થિતિ આવી છે તો આવા અંગોને આપણે મિત્રો કેવા કહેશું આપણા સંવેદ આંગો કહેશું। તો આપણા સંવેદ અંગો દ્વારા આપણને પર્યાવરણની અનુભૂતિ થાય છે એટલે પર્યાવરણમાં કયો ફેરફાર થાય છે એના દ્વારા આપણને ખબર પડે છે। આગળ વનસ્પતિઓ હોય કે પ્રાણીઓ હોય મિત્રો કોઈ પણને આવી પ્રતિક્રિયા થાય વનસ્પતિઓ હોય કે પ્રાણીઓ હોય બંને જો કોની કોની સામે જો પ્રકાશ મિત્રો વધઘટ થાય તો આપણને ખ્યાલ આવી જાય। ત્યારબાદ પાણી વનસ્પતિને મિત્રો પાણી કઈ જગ્યાએ વધારે છે તેના મૂળ તે બાજુ આગળ આગળ વિકસતા જાય છે મિત્રો તો વનસ્પતિને પણ મિત્રો પ્રકાશની પાણીની તાપમાનની અને અન્ય સજીવો પ્રદૂષકો વગેરે જેવા બાહ્ય પરિબળો સામે પ્રતિક્રિયા આપે છે મિત્રો। જો ખાસ યાદ રાખજો કે વનસ્પતિઓ હોય કે પછી શું હોય પ્રાણીઓ હોય બંને વનસ્પતિ અને પ્રાણીઓ બરાબર છે બંને ઈ શું કરે છે તો કે બંને છે તે પ્રકાશ હોય પાણી હોય તાપમાન હોય અથવા બીજા સજીવો હોય અથવા પ્રદૂષકો એટલે પર્યાવરણમાં જે પ્રદૂષણ ઉત્પન્ન કરતા પદાર્થો એટલે કે ઘણીવાર મિત્રો જો બહુ વાંસમાળો પદાર્થ આવતો હોય આપણા નાકમાં તો આપણે શું કરીએ છીએ મિત્રો નાક ઘડીક વાર માટે બંધ કરી દઈએ છીએ અથવા તો કચરો આવતો હોય તો મિત્રો આપણે આંખો બંધ કરી દઈએ છીએ। તો આવા જે છે પ્રદૂષકો વગેરે જેવા બાહ્ય પરિબળો સામે પ્રતિક્રિયા આપે છે તો ખાસ યાદ રાખજો મિત્રો વનસ્પતિ અને પ્રાણીઓ પ્રકાશ પાણી તાપમાન અન્ય સજીવો પ્રદૂષકો પાંચ આપેલા છે તો તેની સામે પ્રતિક્રિયા આપે છે। ત્યારબાદ આગળ જો મિત્રો આદિકોષ કેન્દ્રથી લઈ અને ખૂબ જ જટિલ સુકોષ કેન્દ્રીય બધા જ સજીવો છે મિત્રો તે પર્યાવરણના ઇશારા પ્રત્યે અનુભૂતિ અને પ્રતિક્રિયા દર્શાવે છે તો આ ખાસ યાદ રાખજો મિત્રો આદિકોષ કેન્દ્રીય એ તમારે મિત્રો આગળ ભણવામાં આવશે। આદિકોષ કેન્દ્રીયથી લઈ અને કેવા ખૂબ જ જટિલ સુકોષ કેન્દ્રીય મિત્રો જો આદિકોષ કેન્દ્રીય મિત્રો અત્યારે ખાલી માત્ર બાહ્ય માહિતી આપી દઈએ તો આદિકોષ કેન્દ્ર છે ને મિત્રો અતિ સૂક્ષ્મ સજીવો ઉદાહરણ તરીકે વાયરસ બેક્ટેરિયા અમીબા
तो एमा जे कोष छे मित्रों कोष ए अविकसित छे, पूरेपूरो कोष छे तेनो विकसित नथी। जे वस्तु कोष में जोवे ई वस्तु पूरेपूरी होती नथी। एटले सूक्ष्म सजीवोना कोषो अमीबा छे, बेक्टेरिया छे, वायरस छे, तो एवा बधा सजीवोना मित्रों कोष केवा होय छे, एवा अविकसित मित्रों अविकसित कोषोने आपणे शुं कहेशुं, आदि कोष। जो मित्रों आदि आदि शब्द उपरथी खबर पड़े आदिवासी अविकसित, बराबर छे। तो आदि कोष केन्द्रीय एटले शुं कहेवाय छे, अविकसित कोष केन्द्रीय मित्रों। त्यारबाद थी लई अने खूब ज जटिल सुकोष केन्द्रीय, सु एटले मित्रों पूरेपूरो विकसित कोष, तो अपूरतो विकसित कोष थी लई અને પૂરેપૂરો વિકસિત કોષના બધા જ જે સજીવો છે મિત્રો, તે પર્યાવરણના ઇશારે એટલે પર્યાવરણમાં કોઈ પણ ફેરફાર થાય તો એ પ્રત્યે અનુભૂતિ કરે, એટલે એનો અનુભવ એને ખબર પડે, અને તેની સામે શું દર્શાવે છે મિત્રો, પ્રતિક્રિયા દર્શાવે છે। એટલે બે વસ્તુ મિત્રો, એક તો પોતાને અનુભવની ખબર પડે છે અને સાથે સાથે મિત્રો એ શું કરે છે, પ્રતિક્રિયા દર્શાવે છે। તો આ વિદ્યાર્થી મિત્રો આપણે જોયું સજીવોનું ચોથું લક્ષણ કે પર્યાવરણીય જે ઉત્તેજનાઓ એટલે પર્યાવરણમાં જે કાંઈ ફેરફારો થાય છે એની સામે વિદ્યાર્થી મિત્રો કઈ રીતે પ્રતિક્રિયા આપવી। તો હવે આપણે મિત્રો જોઈએ પાંચમું લક્ષણ, સભાનતા જે છે તે શું કહે છે, તે જે છે મિત્રો અહીંથી શરૂ થાય છે। સભાનતા સજીવોનો સંપૂર્ણ ગુણધર્મ છે મિત્રો, સભાનતા। સભાનતા એટલે આપણને ઈ વસ્તુ બાબતે જે છે પર્યાવરણના ફેરફાર બાબતે પૂરેપૂરો ખ્યાલ, સભાનતા સજીવોનો સંપૂર્ણ લક્ષણ છે। હવે મિત્રો આપણે આગળ વધીએ, ઋતુ સંવર્ધિત, આ મિત્રો ખાસ શબ્દ યાદ રાખજો, ઋતુ સંવર્ધિત એટલે શું મિત્રો, પૃથ્વી ઉપર રહેલા સજીવો મિત્રો, પ્રાણીઓ હોય કે પછી ત્યારબાદ વનસ્પતિઓ હોય, પ્રાણી કે વનસ્પતિ, ઘણા બધા વનસ્પતિ અને પ્રાણીઓને મિત્રો ઋતુ પ્રમાણે પ્રજનન કરતા હોય છે। ઋતુ પ્રમાણે વસંત આવે તો પુષ્પો ઘણી બધી વનસ્પતિઓમાં પુષ્પો ખીલે અને તેનું પરાગ નયન થાય અને એવી રીતના વનસ્પતિઓ પ્રજનન કરે, એટલે ઋતુ પ્રમાણે મિત્રો તો ઘણા બધા વનસ્પતિ અને પ્રાણીઓમાં કેવું જોવા મળે છે મિત્રો, ઋતુ પ્રમાણે સંવર્ધન એટલે ઋતુ પ્રમાણે પ્રજનનનો કાળ સમયગાળો હોય છે। તો શું કહે છે મિત્રો, ઋતુ સંવર્ધિત વનસ્પતિઓ અને પ્રાણીઓ બંને એટલે કે ઋતુ પ્રમાણે જે પ્રજનનનો સમયગાળો હોય મિત્રો, એવા વનસ્પતિઓ અને પ્રાણીઓ બંને પ્રકારના સજીવોમાં પ્રજનન પર પ્રકાશ અવધિની અસર થાય છે મિત્રો। તો જે આ પ્રજનનનો જે સમયગાળો હોય મિત્રો, પ્રજનનની જે પ્રક્રિયા છે તેની ઉપર પ્રકાશ અવધિ મિત્રો, પ્રકાશ અવધિ એટલે પ્રકાશનો સમયગાળો કેટલો, એની ઉપર એનો આધાર રહે છે। જો મિત્રો ઉનાળામાં જે છે અને શિયાળામાં સમયગાળો, પ્રકાશનો આવવાનો સમયગાળો કેવો હોય છે મિત્રો, અલગ અલગ હોય છે। તો આપણને શું કહે છે, તો કે જે ઋતુ સંવર્ધિત વનસ્પતિ અને પ્રાણીઓ હોય એ બંને પ્રકારના સજીવોમાં જે પ્રજનનની જે પ્રક્રિયા છે એની ઉપર કોની અસર હોય છે મિત્રો, પ્રકાશની અવધિની। કારણ કે અમુક વનસ્પતિ મિત્રો એવી હોય કે જેના ઉપર લાંબો સમય પ્રકાશ પડતો હોય તો જ એના પુષ્પ ખીલતા હોય અને પ્રજનન કરતી હોય, અમુક વનસ્પતિ મિત્રો એવી હોય કે એને ઓછો સમય પ્રકાશ પડે। આપણે ઘણીવાર જાણીએ છીએ કે દિવસો છે મિત્રો તે કેવા હોય છે, લાંબા દિવસો અને ટૂંકા દિવસો મિત્રો, તો લાંબા દિવસો હોય તેમાં પ્રકાશનો સમયગાળો કેવો હોય છે, લાંબો દિવસ મિત્રો પ્રકાશ પૃથ્વી ઉપર રહે છે, અને ટૂંકા દિવસોમાં કેવું થાય છે, તો આ પ્રકાશનો સમયગાળો છે તે કેવો રહે છે, ઓછો રહે છે। તો અમુક વનસ્પતિ મિત્રો એવી હોય છે કે જ્યારે એના પુષ્પ અથવા સજીવો એવા હોય છે કે જે લાંબો સમય પ્રકાશ પડે, પ્રકાશની અવધિ એટલે એનો સમયગાળો, પ્રકાશનો સમયગાળો લાંબો રહે તો જ તે શું કરે, પુષ્પ ઉત્પન્ન કરી અને પરાગ નયન કરે છે, પ્રજનન કરે છે। ત્યારબાદ અમુક ટૂંકો સમયગાળો હોય તો અમુક સજીવો એવી રીતના ટૂંકા સમયમાં પોતાના પુષ્પો છે તે ઉત્પન્ન કરી અને પરાગ નયન કરી અને વનસ્પતિ પ્રજનન કરતી હોય છે। તો ખાસ મિત્રો યાદ રાખજો,
કે ઋતુ સંવર્ધિત એટલે શું મિત્રો? તો કે વનસ્પતિઓ અને પ્રાણીઓ બંને સજીવોમાં પ્રજનન પર એટલે એના પ્રજનનની પ્રક્રિયા ઉપર પ્રકાશની અવધિ મિત્રો એટલે પ્રકાશનો સમયગાળો વધારે છે ઓછો છે એની ઉપર અસર કરે છે। દરેક સજીવો તેમના શરીરમાં રસાયણોના પ્રવેશનું સંચાલન કરે છે એટલે દરેક સજીવો મિત્રો વનસ્પતિ હોય કે પ્રાણીઓ હોય તો દરેક સજીવો પોતાના શરીરમાં જે રસાયણો પ્રવેશે છે અથવા તો જે હોય છે તેનું સંચાલન કરે છે એટલે પોતે જ તેનું આયોજન કરે છે એટલે આપણા શરીરમાંથી બહારની સંવેદનાઓ રસાયણો અથવા આપણા શરીરમાં જે રસાયણો કેમિકલ પ્રક્રિયાઓ પ્રોસેસ થતી હોય તેનું સંચાલન મિત્રો આપણે જાતે જ એટલે કે બધા સજીવો જાતે જ કરતા હોય છે। આમ દરેક સજીવો તેમની આસપાસના પર્યાવરણથી જાગૃત હોય છે મિત્રો। જો આ ખાસ વાક્ય યાદ રાખજો કે આમ દરેક સજીવો શું કહે છે તેમની આસપાસના પર્યાવરણથી કેવા હોય છે જાગૃત હોય છે મિત્રો એટલે બધા જ સજીવો છે મિત્રો તે આપણી આજુબાજુ જે કાંઈ પર્યાવરણ છે તેનો આપણને ખ્યાલ આવે છે મિત્રો। નિર્જીવને ક્યારેય ખ્યાલ આવે મિત્રો? ના આવે। નિર્જીવ વસ્તુ હોય એને ક્યારેય પર્યાવરણ ઠંડી ગરમી પ્રકાશ તેનો કોઈ પણ વસ્તુનો ખ્યાલ આવતો નથી મિત્રો। તો શું કહે છે તો કે દરેક સજીવોને તેમના શરીરમાં રાસાયણિક પ્રવેશોનું સંચાલન પોતે જ કરે છે રસાયણનું સંચાલન। આમ દરેક સજીવો છે તેમની આસપાસના પર્યાવરણથી કેવા હોય છે મિત્રો? જાગૃત અવેર હોય છે અવેર જ હોય છે। તો બધા જ સજીવોને મિત્રો પોતાની આજુબાજુ જે પર્યાવરણ છે તેનાથી કેવા હોય છે મિત્રો? જાગૃત જ હોય છે અને આ લક્ષણ છે મિત્રો પર્યાવરણથી જાગૃત હોય છે તે સજીવોનું 100% સંપૂર્ણ લક્ષણ કહેવાય મિત્રો। કારણ કે બધા સજીવો પોતાની આજુબાજુના પર્યાવરણ નાનો સજીવ હોય એક કોષીય હોય કે બહુકોષીય હોય પણ બધા જ સજીવો છે એ પર્યાવરણ પ્રત્યે કેવા હોય છે? જાગૃત હોય છે। જો આપણે મિત્રો પહેલું જોયું વૃદ્ધિ, વૃદ્ધિમાં મિત્રો 100% લક્ષણ હતું નહીં કારણ કે એમાં અપવાદ હતા મિત્રો ખડકો શિલાલેખો રેતીના ઢગલાઓ। પણ યાદ કરો મિત્રો તેના 12 કદમાંથી શું કરતા હતા? તે વધારો કરતા હતા એટલે વૃદ્ધિ પણ મિત્રો 100% લક્ષણ નહોતું। ત્યારબાદ મિત્રો જોયું આપણે પ્રજનન, તો પ્રજનનમાં પણ કેવું હતું? અપવાદ હતા મિત્રો, તો કે વંધ્ય સજીવો કામદાર માદા માખી બરાબર ખચ્ચર કે જે પ્રજનન કરી શકતા નહોતા। ત્યારબાદ આપણે ચયાપચય પણ જોયું મિત્રો, તો ચયાપચયમાં શું થયું મિત્રો? તો ચયાપચયમાં ચયાપચય શરીરની અંદર તો થાય પણ આપણે રાસાયણિક રીતે પ્રયોગશાળામાં કસનળીમાં પણ મિત્રો ચયાપચય કરી શકીએ છીએ। પણ તેનું 100% લક્ષણ મિત્રો કયું કહેવાય? તો કે પર્યાવરણ પ્રત્યે જાગૃત હોય છે। જુઓ મિત્રો સભાનતા એટલે પોતાની જાતને ખ્યાલ આવે બરાબર, તો એ સજીવોનું સંપૂર્ણ ગુણધર્મ છે કે ભાઈ પોતાને પોતાની જાતે ખ્યાલ આવે મિત્રો। નિર્જીવને ક્યારે પોતાની જાતે પોતાનો ખ્યાલ આવતો નથી। કદાચ મિત્રો તમને પૂછે કે સજીવ અને નિર્જીવ વચ્ચે કયો ભેદ, તો તમારે 100% જે વાક્ય સાચું છે એમાં કોઈ ભૂલ ના કાઢી શકે એ મિત્રો વાક્ય કયું છે? કે સભાનતા, બધા જ સજીવો છે તે પર્યાવરણમાં જે ફેરફારો થાય છે તેનાથી કેવા હોય છે? તે સભાન, તેનો ખ્યાલ તેને હોય છે મિત્રો। નિર્જીવોને તેનો ખ્યાલ મિત્રો હોતો નથી, તો ખાસ યાદ રાખજો મિત્રો। આગળ ત્યારબાદ માનવી માત્ર એક જ સજીવ છે। જો હવે મિત્રો માનવીની વાત કરે છે, માનવની માણસોની, માનવી માત્ર એક જ સજીવ છે કે જે આપમેળે જાગૃત રહે છે મિત્રો, આપમેળે પોતાની જાતે જ જાગૃત રહે છે। દાખલા તરીકે સ્વયં સભાનતા મિત્રો, જો આપમેળે જાગૃતિને મિત્રો શું કહેવામાં આવે? સ્વયં સભાનતા, જીવવિજ્ઞાનનો શબ્દ છે મિત્રો। સ્વયં, સ્વયં એટલે પોતાની જાતે જ, સભાનતા, સભાનતા એટલે મિત્રો શું? આપણને આપણી જાતે ભાન પડે છે। આપણા ઘણા વાલીઓ કહે છે કે તને ભાન નથી પડતી, પણ આપણે પર્યાવરણ પ્રત્યે આપણને શું પડે છે મિત્રો? ભાન પડે છે એટલે એનો ખ્યાલ આવે છે એટલે સ્વયં પોતાની જાતે સભાનતા એટલે કે આપણને બધી જ વસ્તુઓનો ખ્યાલ પડતો હોય છે, આપણું શરીર અનુભવતું હોય છે। આથી સભાનતાએ
દરેક સજીવોનો સંપૂર્ણ ગુણધર્મ બને છે। તો આ યાદ રાખજો મિત્રો કે આપણને જે સભાનતા, શેની સભાનતા? આપણને મિત્રો ભાન છે, આપણને મિત્રો જ્ઞાન છે કે આવું હોય તો આમ કરાય, આવું હોય તો આમ કરાય। તો સભાનતા જે છે એ શું કહે છે મિત્રો? દરેક સજીવોનો સંપૂર્ણ ગુણધર્મ છે। તો આ ખાસ મિત્રો યાદ રાખજો। આપણે મિત્રો પાંચ મુદ્દા જે છે એ સજીવોના લક્ષણો વિશે અભ્યાસ કર્યો, તો આના ઉપરથી તમને મિત્રો ખ્યાલ આવી ગયો હશે કે સજીવ કોને કહેવાય અને નિર્જીવ કોને કહેવાય। તો બાકીનો મુદ્દાઓનો અભ્યાસ મિત્રો આપણે આગળના ભાગમાં કરીશું।